નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધર્મા એજ્યુકેશનની યુટ્યુબ ચેનલ પર હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અહીંયા અમે અગાઉ જે કાંઈ કોન્સ્ટેબલ અને પીએસઆઈના પેપરો લેવાયેલા છે એના ગણિતના દાખલાઓ સોલ્વ કરવા જઈ રહ્યા છે. એમાં શું કરશું તો અગાઉ જે કાંઈ પેપર છે એ આખું પેપર જ તમારી સમક્ષ હશે, જેમાં આપણે ગણિતના જે કાંઈ દાખલાઓ છે એ ગોતીને સોલ્વ કરશું. બરોબર, ચાલો તો હવે ભણવાની શરૂઆત કરીએ. હવે આ જે કાંઈ પેપર છે એ 2017નું પીએસઆઈનું જે પેપર હતું પ્રિલિમિનરીનું એનું જ પેપર છે. એક રીતે કહી શકાય તો એની જે કાંઈ છે કી સરકાર બહાર પાડે એ કીમાંથી આપણે બેઠું પેપર લીધેલું. અને જો પહેલો જ પ્રશ્ન આપણે જોઈએ તો રીઝનિંગનો કહી શકાય. જો શું આપ્યું છે કે અમદાવાદ ને આવું કંઈક લખાય છે તો બરોડા શું લખાય. બરોબર, આવા પ્રકારના દાખલાઓ છે તો મિત્રો કઈ રીતે કરવાના છે હું અહીંયા ABCD લખી નાખું તો ABCD. તમારા મિત્રો આ ABCD ક્યારે લખવાની તો જ્યારે તમને પેપર આપ્યું હોય અને હજી જવાબ વહી આપવાની મતલબ OMR શીટ આપવાની બાકી હોય, જ્યારે પેપર ચેક કરવાનો સમય છે ત્યારે ગમે ત્યાં રફ પેજમાં ABCD લખી લેવી, કારણ કે લગભગ દરેક પેપરમાં એક તો આવો દાખલો હોય જ છે, તો તમને ત્યારે સમય બચશે. બરોબર, હવે શું કીધું છે, અહીંયા A છે તો અહીંયા સામે B છે, અહીંયા H છે તો અહીંયા I છે, M છે તો અહીંયા N છે. ખબર પડે છે મિત્રો શું લખ્યું છે? જો આ લોકોએ કઈ રીતે બનાવ્યું છે તો પેલા A હતો તો એની પછીનો મતલબ B લીધો છે. જો અહીંયા A તો B છે, ત્યાર પછી અહીંયા H છે તો H પછી કોણ આવે છે તો અહીંયા I આવે છે. પકડાણું? બરોબર, સરસ. તમે જ છો, તમે પકડી જ લો ગમે એવું આવે એવું. તો હવે મારે બરોડાનું ગોતવાનું છે. બરોડા એટલે શું થયું તો B પછી કોણ આવે તો કે C આવે, A પછી B આવે, R પછી કોણ આવે છે તો કે S આવે છે, પછી O પછી કોણ આવે છે તો કે P આવે છે, પછી D પછી કોણ આવે E આવે, અને A પછી કોણ આવે B. તો આપણો જે કઈ બરોડાનો કોડ છે શું થયો CBSPEB. CBSPEB આ ડાયરેક્ટ કી લીધેલી છે એટલે સાઈડમાં આન્સર પણ આપેલા છે, જેથી તમને એમ થાય ના બરોબર છે, રેડી સોલ્યુશન આવે છે. બરોબર, ત્યાર પછી આગળ વધી અને બીજો દાખલો શું કે છે કે ABCD એક ગોળ ટેબલની ફરતે બેઠા છે. હું સરસ મજાનું એક ગોળ દોરવાનું ટ્રાય કરું, તમારા માટે ગોળ દોર્યું, બાકી આપણે ગોળ કરતા નથી. આવું જોજો, ABCD એક ગોળ ટેબલની ફરતે બેઠા છે. સરસ, હાલો ગોળ ટેબલ કર્યું. પછી હું કીધું છે એ રસોઈયાની સામે બેઠો છે. માની લ્યો અહીંયા A બેઠો છે, હાલો તો એની સામે કોણ છે? એની સામે છે રસોઈયો છે. કોણ છે? રસોઈયો. બરોબર, ત્યાર પછી શું કીધું છે B નાઈની જમણી જમણે બેઠો છે. B છે એ નાઈની જમણે બેઠો છે. પછી આગળ વધી દરજીની ડાબે ધોબી બેઠો છે અને C અને D સામે બેઠા. મતલબ કે માની લ્યો કે અહીંયા C છે તો એની સામે કોણ છે? D છે. રેડી, કમ્પ્લીટ. હવે જોવો તો મને શું કીધું છે કે પાછું પહેલેથી જોઈ B છે એ નાઈની જમણે બેઠો છે તો અહીંયા રસોઈયો છે A અને B સામે થાય, મતલબ કે રસોઈયો B થયો. ડન. બરોબર, હવે જોવો તો B છે એની જમણી બાજુ, મતલબ કે આ જે છે B નાઈની જમણે બેઠો છે, આ નાઈ થયો. B છે એ નાઈની જમણે બેઠો મતલબ C નાઈ થયો. રેડી, તો હવે કોણ વધ્યું? દરજીની ડાબે ધોબી બેઠો છે. આ અહીંયા છે કોણ છે? આ ધોબી છે. તો હવે આ જે વધ્યું એ કોણ થયું તો કે દરજી. રેડી, કમ્પ્લીટ. હવે જો ઓપ્શન શું આપ્યો છે? A અને B નો વ્યવસાય શું છે? A અને B નો વ્યવસાય. તો A અને B કોણ થયું? દરજી અને રસોઈયો. દરજી અને રસોઈયો ક્યાં છે? અહીંયા છે. જો અહીંયા આન્સર B, તો અહીંયા પણ આપેલો છે આન્સર B. રેડી, કમ્પ્લીટ. ત્યાર પછી આગળ વધીએ. ત્રીજો દાખલો શું છે? 3 બાળકોની સરેરાશ ઉંમર 15 વર્ષ છે. સરેરાશ ઉંમર 15 વર્ષ છે, મતલબ કે પેલા કંઈક સરવાળો છે. આ બાજુ 15 છે, નીચે 3 છે, અહીંયા કંઈક સરવાળો આવતો હોય છે. રેડી, કમ્પ્લીટ. સરેરાશમાં ખબર છે ને કુલ સરવાળો છેદમાં ટોટલ જે કાંઈ છે સંખ્યા. તો અહીંયા માની લ્યો ત્રણેયનો સરવાળો 15 13 45, x બરાબર 45 આવ્યું. રેડી, કમ્પ્લીટ. શું છે? ત્રણેયનો સરવાળો કેટલો થાય? 45. હવે મને અહીંયા ઉંમરનો ગુણોત્તર આપ્યો છે 3:5:7. તો હું 45 ના ટોટલ કેટલા? 5 ને 3 8, 8 ને 7 15 ભાગ કરું તો એક ભાગમાં 3 આવે. 3 નો એક ભાગ થયો. બરોબર, તો આ પેલો છે કેટલા ભાગ થયા? 3 ભાગ છે. પેલો છે એ 3 ભાગ છે, મતલબ કે પેલાની ઉંમર 9 વર્ષ થઈ
હાલો બીજો છે ઈ 3 5 15 વર્ષ થઈ, આ 15 છે, અને ત્રીજો 7 13 21 વર્ષ થઈ. હવે શું કીધું છે? સૌથી નાના બાળકની ઉંમર કેટલી છે? સૌથી નાનો કેટલો થયો? 9 વર્ષનો, મતલબ ડી જવાબ આવશે. હાલો રેડી. ત્યાર પછી આગળ વધી 10% નફે કોઈ પુસ્તકને 220 માં વેચતા. જો નફો લઈ લીધો છે કેટલામાં? 220 માં, તો તેની ખરીદ કિંમત કેટલી છે? કેટલા ટકા લીધો છે? 10%. મિત્રો જોવો તો કેટલું છે? 220 આપ્યું છે. કેટલું છે? 220. આમાં 10% લઈ લીધો છે, મતલબ કે 10% જે કઈ છે નફો લીધો છે, તો મારે ખરીદ કિંમત ગોતવી છે. માની લ્યો હું શું કરું તો કે x ના 10% પ્લસ જે કઈ છે ખરીદ કિંમત બરાબર કેટલું થયું? 220. જો સીધી જ ખબર પડી જાય x ના 10 એટલે કોણ છે, આમાંથી હું કોઈ પણ ઓપ્શન માંથી ઉપાડું તો 220 ના 10% એટલે કેટલા થયા? તો કે 22 રૂપિયા થયા. 22 આમાં હું સરવાળો કરું, મેળ ન થાવતો. 210 એટલે આ થયું, નો મેળ આવે. 240 એટલે નો મેળ આવે. આના 10% જો તો 200 ના 10% એટલે કેટલા થયા? 20 રૂપિયા. એટલે કેટલા થયા? 220 રૂપિયા વેચાણ કિંમત થાય છે. જોજો અહીંયા 220 રૂપિયા. ખબર પડી? નો પડી? પાછું કહું, જોજો મેં આ દાખલો છે ને ઊંધો આયલો. કેમ આયલો? ઊંધો. 10% માં શું હોય? ટકા વાળું એક ચેપ્ટર આપણે ગણિત અને રીઝનિંગ ની એક અલગથી સિરીઝ ચાલુ છે, એમાં આપણે સંખ્યા પદ્ધતિ ચેપ્ટર પૂરું કરી નાખ્યું છે. નો ખબર હોય તો ઉપર આઈ બટનમાં એની લિંક હશે, ત્યાંથી જોઈ લેજો. બરોબર. અહીંયા જોવો શું આપ્યું છે? 10% નફે કોઈ પુસ્તકને 220 રૂપિયા વેચવામાં આવે છે. 10% નફે. બરોબર. તો તેની ખરીદ કિંમત કેટલી છે? હું શું કરું છું તો કે આડકતરી રીતે સરવાળો કરવાનો ટ્રાય કરું છું. જો 220 રૂપિયા છે, 220 એના 10% એટલે કેટલા થયા? તો કે 22 રૂપિયા થયા. 22 રૂપિયાને હું 220 માં નાખું તો મને 242 રૂપિયા મળે, નહીં કે 220 રૂપિયા. સરસ. રેડી. ત્યાર પછી બીજો ઓપ્શન જોઈ, 200 રૂપિયાના 10% એટલે 20 રૂપિયા થયા. એને હું 200 માં નાખું તો 220 રૂપિયા વેચાણ કિંમત થઈ, જે અહીંયા આવી ગઈ. મતલબ કે આમાં આપણે ઊંધા ચડ્યા ઓપ્શન જોઈને. દરેક દાખલાઓ સીધા સૂત્ર મૂકીને ન જવાય, ક્યારેક ઊંધું પણ હાલવું પડે. બરોબર. સરસ. ત્યાર પછી આગળ વધી કે ટેન્કનો 3/4 ભાગ પાણીથી ભરેલો છે. માની લ્યો કે x જેટલું ટેન્ક આખું ભરાય છે, x જેટલું ભરાય, તો એનો 3/4 એટલે 3x/4 પાણીથી ભરેલો છે. અને એમાં હું 5 લીટર નાખું ને એટલે 4x/5 જેટલું ભરાય. જો અહીં લખ્યું 4/5 જેટલો ભરાય, તો ટેન્કની ક્ષમતા કેટલી છે? મતલબ x ગોતવાનો છે. હાલો અહીંયા શું થયું? 3x + 20/4. આ લસા લીધો, 5 ચોક 20 બરાબર 4x/5. 5 તેરી 15, 15x + 100. આ 5 ને આ બાજુ લીધો એટલે ગુણાકાર કર્યો બરાબર 16x. આમ થયું ને? હાલો 15 છે, આ 15 આ બાજુ પ્લસ છે, ઓલી બાજુ જાય તો માઈનસ થાય, એટલે 100 બરાબર 16x - 15. આ તમે પદ આવા છે, કાપવું હોય તો કાપી શકો, પણ અમુક બધાનું સરસ ગણિત ન હોય એટલે અમુક પદો હું વધારે જાણી જોઈને બધાને સમજાય એટલે લખું છું. 16 માંથી 15 જાય તો કેટલા વધે? તો કે x વધે. x બરાબર કેટલું આવ્યું? 100 લીટર. મતલબ ટેન્કની ક્ષમતા કેટલી છે? 100. સરસ. રેડી. કાંઈ વાંધો નહીં. જો આમાં ક્યાંક એવું લાગે કે બહુ સ્પીડી જાય છે તો તમારી સામે સ્ક્રીન છે, તમારે શું કરવાનું છે? સ્પીડ થોડી ધીમી કરી નાખવાની, વધારે સ્પીડ કરીને જોવાનું નથી. આગળ વધી તો કે અમિત પૂર્વ દિશા તરફ 30 મીટર ચાલે છે. પહેલા તો અહીંયા આપણે લખી નાખીએ. જોજો આ ઉપર છે, ઉપર હંમેશા ઉત્તર રાખવું. ઉત્તરની સામે કોણ હોય? દક્ષિણ હોય. આ બાજુ પૂર્વ, આ બાજુ છે પશ્ચિમ. રેડી. અમિત ક્યાં જાય છે? પૂર્વ તરફ 30 મીટર ચાલે. માની લ્યો કે અહીંયા એનું આરંભિક બિંદુ છે, તો અહીંયા એનું આરંભિક બિંદુ છે, તો ત્યાંથી 30 મીટર આ બાજુ આવ્યો. પછી ક્યાં ગયો? તો ત્યાંથી જમણે વળ્યો. જો પૂર્વનું જમણે એટલે કયું થયું? દક્ષિણ બાજુ થયું. પાછું દક્ષિણ બાજુ આવ્યો. કેટલું આવ્યો? તો કે 40 મીટર. પછી ત્યાંથી ક્યાં જાય છે? પાછું ડાબી બાજુ. ડાબી એટલે કઈ બાજુ? આ બાજુ થયું. મતલબ પૂર્વ બાજુ પાછું થયું. રેડી. સરસ. કેટલું થયું? કેટલું હાલે છે? તો કે 30 મીટર. તો આરંભિક બિંદુથી એનું મોઢું કઈ બાજુ હોય છે? આરંભિક બિંદુ અહીંયા હતું, ત્યાંથી એનું મોઢું આ બાજુ છે. જોવો તો કઈ બાજુ હોય? તો કે દક્ષિણ અને પૂર્વની વચ્ચે છે. તો દક્ષિણ અને પૂર્વ એટલે C. જો અહીંયા આન્સર C. સરસ. આવા દાખલાઓ આપે તો મજા આવી જાય. હવે એની પછી જહાંગીરની ઉંમર 18 વર્ષ થશે ને,
ત્યારે અકબરની ઉંમર 50 વર્ષ થશે. શું થશે? જહાંગીરની ઉંમર 18 વર્ષ થશે ને ત્યારે અકબરની 50 વર્ષ થશે. એનો મતલબ એવો થયો કે જહાંગીરભાઈ જ્યારે જન્મે ત્યારે અકબરભાઈ કેટલાના હોય? તો કે 32 ના હોય, જ્યારે અહીંયા 0 હોય ત્યારે. ડન. શું કર્યું મેં? આની 18 થતી હોય ત્યાંની 50 હોય, તો આની 0 હોય ત્યારે કેટલી હોય? 32 હોય. રેડી? પછી શું કીધું? જ્યારે અકબરની ઉંમર જહાંગીરની ઉંમર કરતા 5 ગણી હશે ત્યારે અકબરની ઉંમર કેટલી હશે? જો મને અકબરની ઉંમર ગોઈતી, 0 ના 5 ગણા 32 નો કહેવાય? નો જ કહેવાય. હાલો, અહીંયા 1 હોય તો અહીંયા 33 થાય, નો કહેવાય. 2 હોય ત્યારે અહીંયા 34 થાય. જો તો 2 ના 5 ગણા 34 કહેવાય? નો કહેવાય. 3 હોય તો અહીંયા કેટલા હોય? 35 થાય. 3 ના 5 ગણા 35 નો કહેવાય. ત્યાર પછી અહીંયા 4 તો અહીંયા કેટલા થાય? 36. 4 ના 5 ગણા 36 નો થાય. 5 ના 5 ગણા 37 નો થાય. 6 ના 5 ગણા 38 નો થાય. 7 ના 5 ગણા 39 નો થાય. 8 ના 5 ગણા 40 થાય. 8 5 40 થાય ને? જો આ તમે ટૂંકમાં કરી શકો, પણ આ તો મેં તમને બતાવવા માટે થોડુંક લાંબુ કર્યું, બરોબર? નહીતર તમને સીધો જ આઈડિયો આવી જાય કે હું જ્યારે ગણતરી કરતો હોય તો આ બાજુ આ ને 5 બોલતો જાવ. 1 5 5 નથી, પછી 2 5 10 નથી, 3 5 15, 4 5 20, એવી રીતે જોતો જાવ તો 8 5 40 આવે. આ અકબરની હતી. કોની પૂછી જ આપણને? તો કે અકબરની ઉંમર તો કે 40 વર્ષ. રેડી? ત્યારે જ્યારે આની 40 વર્ષ હોય ત્યારે જહાંગીરની કેટલી હોય? તો કે 8 વર્ષ. ડન. સરસ. બસ આવા જ દાખલાઓ પૂછવાના. આ હેલા દાખલાઓ છે, આમાં કઈ અઘરું નથી. પછી હું કીધું છે કે એ અને બી પંજાબી, સિંધી, ગુજરાતી જાણે છે. હું છે ને આમાં રાઉન્ડ કરવાનો છું. કેટલા? તો કે જેટલા થાય એટલા. એ અને બી, આ રાઉન્ડ એ નો છે, આ રાઉન્ડ બી નો છે. જોજો અંદર કલર બદલાવી. કઈ જાણે છે એ ને બી? તો કે પંજાબી, પછી છે સિંધી અને ગુજરાતી. બધાયમાં પંજાબી, સિંધી અને ગુજરાતી કરી નાખ્યું. ત્યાર પછી બી અને સી પંજાબી, ગુજરાતી, સિંધી જાણે છે. જોજો હું બી અને સી છે આ કર્યું મેં. સી નું, સી કોને જાણે છે? બી અને સી. બી માં પંજાબી છે, ગુજરાતી છે અને બંગાળી નથી. અહીંયા હું લખી નાખું બંગાળી. રેડી? હવે અહીંયા હું લખું છું સી ના ખાનામાં કોણ છે? પંજાબી, ગુજરાતી અને બંગાળી. ત્યાર પછી એ અને ઈ, મતલબ એ છે એક. હવે ઈ નું રાઉન્ડ કરી નાખું. અહીંયા છે ઈ નું રાઉન્ડ. એ અને ઈ શું જાણે છે? તો કે એ અને ઈ તમિલ, સિંધી અને ગુજરાતી. જો સિંધી અને ગુજરાતી છે, આમાં લખવાનું છે તમિલ. રેડી? તો પંજાબી, તમિલ, સિંધી અને ગુજરાતી. પંજાબી, તમિલ, સિંધી અને ગુજરાતી કોણ જાણે છે? તો કે કોણ જાણે છે? તો એ ભાઈ જાણે છે. જો અહીંયા આવ્યું. પંજાબી જાણે, સિંધી જાણે, ગુજરાતી જાણે છે, તમિલ જાણે છે. કોણ જાણે છે? એ ભાઈ. સરસ. ત્યાર પછી જોજો શું કહે છે? શિલા 2 મિનિટમાં 90 મીટર ચાલે. તો શિલા 2 મિનિટમાં 90 મીટર ચાલે તો 225 મીટર ચાલવા કેટલા જોઈએ? તો અહીંયા હું લખી નાખું 90 મીટર 2 મિનિટ, 225 એક કેટલા? હાલો, 225 ગુણ્યા 2/90. 90 એટલે 45 દુ 90, 225 15 નો વર્ગ છે એટલે 15 ગુણ્યા 15. આ 2 ગયા 15, 13 45, 3 5 15. કેટલું આવ્યો? તો કે 5 જવાબ આવ્યો. તો એને 225 મીટર ચાલવામાં કેટલો વાર લાગે? 5 મીટર થાય. બરોબર? ત્યાર પછી જોજો હવે આગળ જાય અને શું લખ્યું છે? 11 ખુરશીઓ. 11 ખુરશીઓની કિંમત 3 ટેબલની કિંમત જેટલી છે. ખરીદ કિંમત જેટલી. ખુરશીને કહી દઉં x, ટેબલને કહી દઉં y. બરોબર? શું કીધું છે? 11 ખુરશીઓની ખરીદ કિંમત 3 ટેબલની ખરીદ કિંમત જેટલી છે. મતલબ 11x અને 3y કેવું છે? સમાન છે. આ બાજુ લઉં તો 11x - 3y બરાબર શું થયું? 0. આ પહેલું સમીકરણ થયું. ત્યાર પછી એક ખુરશી અને એક ટેબલની ખરીદ કિંમત 140 છે. એક ખુરશી અને એક ટેબલની ખરીદ કિંમત 140 છે. જો અહીંયા 11 છે અને 3 છે. મારા સામે એવું કંઈક કરવું હોય તો આને 3 વડે ગુણી નાખીએ. અહીંયા 3, અહીંયા 3 ને આને 3 એટલે 420. જોજો એટલે આપણું સમીકરણ થઈ ગયું 3x 3y 420.
એમાંથી હું 11x માઇનસ 3y બરાબર 0 નો સરવાળો લઉં, આ બે કેન્સલ થઈ ગયું, 14x બરાબર 420, તો x બરાબર કેટલું થયું 14 તેરી 42 રેડી 30. તો કેટલો જવાબ આવ્યો, કેનો પૂછ્યો છે, એક ખુરશીનો. ખુરશીનું શું કીધું તું, ટેબલ x, ખુરશીને x કીધું, ટેબલને y કીધું, તો કેટલા હશે 30 રૂપિયા એક ખુરશીના હશે. રેડી. ત્યાર પછી જોઈએ હવે આગળ, અહીંયા આવ્યું શૃંખલામાં આ પછીની સંખ્યા શોધો. તો જોવો તો શું છે, જો અહીંયા કેટલો ગાળો છે 3 નો, અહીંયા 6 છે, અહીંયા 12 છે, તો અહીંયા કેટલો છે 24, તો હવે કેટલો આવે 48. હાલો 47 ને 48, 47 પ્લસ 48, અહીંયા 5, અહીંયા 1 અને 8 9 95, કેટલું આવ્યું 95. રેડી મિત્રો, આજ માટે આટલું જ. જો આપને આ વિડીયો કઈ ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો આપના મિત્રોને શેર કરો, લાઈક કરો અને દાખલાઓ ગણતા રહ્યો, અમારા વિડીયો જોતા રહ્યો, હસતા રહ્યો અને મને યાદ કરતા રહ્યો. આભાર.